એવું જે વાતાવરણ એની જમાવટ થાય છે, કારણ કે મોર છે આ ગીતમાં, મોર છે વચ્ચે. ચૈતર વૈશાખના દિવસો તપી રહ્યા હોય, લગ્નની મોસમ પૂર બહારમાં ખીલી હોય, મોસમ લગ્નની અને લગ્ન ગીતોની, ત્યારે વરરાજા થનગન થનગન થઈ રહ્યા હોય કન્યા સાથે હથેવાળા માટે,
એ થનગનાટને વ્યક્ત કરવા માટે કયું પક્ષી મોર વિના બીજું કયું પક્ષી ઉત્તમ ગણાય? એ મોર લોકગીતોએ, લોકગીતના કવિઓએ મોરને એવા લાડ લડાયા છે કે આપણને લાગે કે મોરને વરરાજા બનાવ્યો છે. એવો મોર આપણને એમ કહેવાનું મન થાય કે આ સૃષ્ટિના સર્જનહારે આ એક એવું પક્ષી બનાવ્યું છે કે એને એમ થયું કે મારી સર્જકતા, એની કુશળતાનો હું એક આ એક ઉદાહરણ આપી દઉં. એ ઉદાહરણ રૂપે એણે જાણે મોરને બનાવ્યો હોય. મોર એ સર્જનહારની સર્જક તરીકેની કુશળતાનું એક પરિપૂર્ણ પાત્ર છે. મોર એ શબ્દ બોલતા જ, આપણે મોર એવો શબ્દ બોલીએ અને આપણે રૂમાડે રૂમાડે જાણે એના એના ટહુકાર ગુંજવા માંડે. શરીર ઉપર એક લીલુડી લહેરખી જાણે છવાઈ જાય એવું ચમત્કારિક પક્ષી છે આ મોર. અને એટલે જ કદાચ પેલા ગોકુળના ગોવાળિયાએ પણ એને એનું પીંછું એને માથે મૂક્યું. કોઈ પણ સ્થળ હોય, કોઈ પણ સમય હોય, મોર હંમેશા રૂડો લાગે છે, શોભી ઉઠે છે અને એની ઘેક એ આપણા મનના અને હૃદયના એક એક વાતાવરણને ઘેકાવી નાખે છે. અને એ મોર અને માણસનો જે સંબંધ છે, મોર અને એની ઘેકનો અને માણસનો જે સંબંધ છે, આપણને એમ લાગે છે કે એ અનેક યુગનો સંબંધ છે. આ જીવ અનેક યુગના મળેલા છે, એમાંય મોરનો અને વર્ષાનો જે સંબંધ છે એ તો અલૌકિક સંબંધ છે. જ્યારે વાદળ ઘટાટોપ થયા હોય, અષાઢ મહિનો બરાબર જામ્યો હોય, આષાઢ ગગુંબીએ લુંબીએ અંબર વદદળ બેવળ ચોવળિયમ એવી પરિસ્થિતિ જામી હોય, ત્યારે મોર પોતાની ડોકની સાંકળના ત્રણ ત્રણ કટક્યા કરીને ઘેકતો હોય ભાઈ ભાઈ, અને એ ઘેકાટ પાછો ડુંગરમાં હોય ત્યારે કેવો લાગે એ આપણે રઘુવીર કુંચાલા બેઠા છે એમને પૂછીએ કે ભાઈ આ ડુંગરમાં જ્યારે મોર ટહુકતો હોય અને વીજળી હુંકાર કરતી હોય તો એવા જ મધરા મધરા અવાજમાં આ લોક કલાકાર એ મોર કેવો ટહુકતો હોય અને એ વીજળી કેવી સળવળાટ કરતી હોય એ આપણને સંભળાવશે કલાકાર રઘુવીર કુંચાલ. પેરનાર ગઈ છે નગરમાં.
થડીની પેર નાર ગઈ બોલે છે. મોર એકવાર યમુના નદીને કિનારે વનરાવનમાં બોલ્યો હતો, જેનું પીછું લઈને શ્રી કૃષ્ણે પોતાના મુગટમાં મૂક્યું હતું. થોડા વર્ષો પછી કૃષ્ણ તો જતા રહ્યા અને પછી મોર તો મથુરામાં પણ હતો, મોર તો દ્વારિકામાં પણ હતો, પણ ગોકુળમાં જે મોર હશે એને શું થયું હશે કૃષ્ણ જતા રહેવાથી? તો થયું કે મોર હવે ડગલું નહીં માંડે ગોકુળમાં. ગાયોને વળવાની વેળ થશે, વનરાવન ઢંકાતું દેખાશે ધૂળ, મોર હવે ડગલું નહીં માંડે. એનાથી પછી હવે ગોકુળમાં જવાય નહીં. અને પીંછું પરોવ્યું, પછી ટહુકા પરોવ્યા, પછી હૈયું પરોવ્યું એના શૂળમાં, મોર હવે ડગલું નહીં માંડે ગોકુળમાં. મોરથી હવે ગોકુળમાં ડગલું ના દેવાય. તો મોરના હૃદયની આવી છાની વેદના એ કોને કહે? મોરને મારવા નહીં એવો કાયદો તો લોર્ડ કરજને કર્યો, પણ મોરની હત્યા થયા સિવાય મોરને વેદના પહોંચાડવાની પણ ઘણી વાતો હોય છે. તો એવો એક મોર મરાયો, એનું એક લોક કવિએ ગીત રચ્યું. આપણી ઉત્તર ગુજરાતની પણ એક સમૃદ્ધ ભાષા છે જેમાં દિયોર શબ્દ આવે છે. તો દિયરે મોર માર્યો, અને મોર માર્યો ને શું થયું એ વાત લઈને એ લોક પરંપરાના લોક ગાયક આપણા મણિરાજ બારોટ આવી રહ્યા છે. તો એ કોંપની બજારમાં શું થયું એની વાત હવે સાંભળી. મણિરાજ બારોટ. મોર
ઢગલો ક્યાંનો? કોઈ લીલીછમ વનરાઈનો, કોઈ અડીખમ ઉભેલા ગઢના કાંગરાનો, કોઈ ગરીબના ફાટલ તૂટલ ખોરડાના મોભારાનો, કોઈ કમખાની કોરનો, કોઈ ભીંતે ઝૂલતા ચાકડાનો, ભીંતે કરેલા ચિત્રામણના આળેખનો, કાળજાની કોરનો ક્યાંનો આ મોર? કોઈ કોઈ પણ સ્ત્રીને જો આપણે પૂછીશું તો એ કહેશે કે ના, આ ક્યાંયનો નહીં, એ મોર મોર તો મારા મહિયરનો. મહિયરનું પિયરનું કોઈ મહેમાન પણ પોતાનું લાગે, અરે પિયર તરફથી મહિયર તરફથી આવતો પવન પણ પોતાનો લાગે, એ સ્ત્રીને મોરનો કોઈ પણ જગ્યાનો ટહુકાર પોતાના મહિયરનો જ લાગે છે. તો આ મહિયરનો મોર કેવો લાગે છે, એની કળાયેલ જે આખી વાત છે એ અસલ હલકમાં અને નમણાશ અને નજાકતનો જ્યાં સુભગ મિલન થયું છે એવો કંઠ ધરાવતા ભારતીબેન કુંચાલા આપણી વચ્ચે છે. આપણે એમને કહીએ કે આ મહિયરના મોરલાની વાત શું છે. ભારતીબેન કુંચાલા મોરલો બોલ્યો
ભારતી બહેને જાણે મોરલાના મીઠડા લીધા, મોરલાને લાડ લડાવ્યા અને મોરલાની મોજ કરાવી દીધી, તો આ મોરલો આપણા જીવનમાં શ્વાસની જેમ વણાઈ ગયો છે. જન્મથી માંડીને મરણ સુધી, લગ્નથી માંડીને મરસ્યા સુધી મોરલો આપણા જીવનમાં, આપણા જીવનના ક્રમમાં, આપણા રોજિંદી ઘટમાળમાં એવો ઉત્પ્રોત થઈ ગયો છે. એ ડુંગરમાં બોલતો હોય અને આપણને આપણા મનમાં એના પડઘા સંભળાતા હોય એવું લાગે, આપણા હૃદયમાં એના પડઘા સંભળાતા હોય એવું લાગે. મોરલો ક્યારે સીમમાંથી ગામમાં આવી જાય છે અને આપણને ખબર નથી પડતી. મોરલો ક્યારે ગામમાંથી શેરીમાં, શેરીમાંથી આંગણામાં, આંગણામાંથી ટોડલે અને ટોડલેથી આપણા હૃદયમાં ક્યારે આવી જાય છે ખબર નથી રહેતી. અને પછી એના ટહુકારા એ ટોડલેથી સંભળાય છે કે આપણા હૃદયમાંથી સંભળાય છે એ પણ ખબર નથી પડતી. બધું એવું એકાકાર થઈ જાય છે, આપણા હૃદયને એ એવું હરી લે છે. તો ટોડલાની જે આ કામણગારી કલા છે, જેમાં જેની ઉપર મોરલો બેસે છે અને એવું જ કામણગારું હૃદય છે, તો હૃદય કામણગારું છે, ટોડલો કામણગારો છે કે પછી મોરલો કામણગારો છે, એની આખી જે વાત છે, એ કુશળતા, એ કળા, એ લઈને હવે આપણી પાસે કૌશિક શ્રીમાળી આવે છે. કૌશિક શ્રીમાળી એ લોકગીતની પરંપરાની સુવાસ ફેલાવનાર યુવાન કલાકાર છે. હવે એ હૈડા લહેરે જાય એવું મોર સાથેના એકાકારનું એમનું ગીત લઈને આવે છે કૌશિક શ્રીમાળી. ટોડલે મોર લાઈ જોન ટહો કિયા ઓન મારી વાદોડ ચમકે જો નવી હે મારા રૂદાન રાણો આજ હાંભળ્યો એ ઓલી આવી અસા ઢેવે બેઠો રે મોર ના બોલે મારે કામ યુ લે રા લે જનાવર
राजा ला जाए मोर क्या बोले, मोर क्या बोले, मोर क्या बोले, मारे टुडले बेटोरे मोर क्या बोले, मारे टुडले बेटोरे मोर क्या बोले, मारे टुडले बेटोरे मोर क्या बोले, मोर क्या बोले અને મોર કાં બોલે આ પ્રશ્ન તો રહેવાનો જ છે. કારણ કે મોર શા માટે ના બોલે અને મોર ક્યાં ના બોલે એ એનો જવાબ છે. કવિઓએ બાળ કાવ્યમાં પણ મોરને ભરપૂર લાડ અડાવ્યા છે. મારો છે મોર, મારો છે મોર, મોતી ચરંતો મારો, મારો છે મોર, વાહ વાહ. ને ઢેલને પણ યાદ કરી છે, મારી છે ઢેલ, મારી છે ઢેલ, મોતી ચરંતી મારી છે. મોરને આપણે આપણો કરી નાખ્યો. રવીન્દ્રનાથ ટાગોર થી માંડીને મેઘાણી કે આપણા આધુનિક કવિ રમેશ પારેખ જેવાએ પણ દાંડી વગડાવું મારા દેશમાં કે કોઈ હવે છાતીએ ન છૂંદાવે મોર, અને એથી આગળ વધીને ચોમાસું ચિતરે વાદળ ઘનઘોર વન હૈયે તો એવા કલ્લોલીએ. મોર કહે છે કે ચોમાસું ચોમાસું ચિતરે વાદળ ઘનઘોર વન હૈયે તો એવા કલ્લોલીએ, પણ અમે ચિતરેલા મોર કેમ બોલીએ. વાહ વાહ વાહ. અમે ચિતરેલા મોર કેમ બોલીએ. તો મોરને કવિતામાં તો ખૂબ ગાયો છે કવિઓએ, લોક સાહિત્યની વાતોમાં પણ એનું ભરપૂર રસપાન ભર્યું છે. એવા એની વેદનાની ઝીણી વાતો, એ ક્યારે ટહુકી ઉઠે, ક્યારે એનાથી ન ટહુકાય, ક્યારે એના ટહુકાથી કોને કેવી અસર થાય, એ બધી જે ઝીણી ઝીણી વાતો છે એને વીણી વીણીને આપણી સામે લાવે છે હવે લોક સાહિત્યના એક મર્મી કલાકાર છે આપણી સાથે અશ્વિન જોશી. વાહ, ખૂબ અભ્યાસ છે એમનો લોક સાહિત્યનો, એટલે એ લોક સાહિત્યની આ ઝીણી ઝીણી વાત વીણી વીણીને આપણે આગળ કરશે મોરના ટહુકારનો મહિમા. વાહ, અશ્વિન જોશી. મોરના જીવન વિશે કઈક લોકગીતોની માલિકો, મોરનું સ્થાન ક્યાં છે, ક્યાં હોય એ હમણાં તમે સાંભળ્યું. ગિરવરની માલિકોર મોરલો બોલતો હોય તો રૂડો લાગે, મેરની માલિકોર બોલતો હોય તો મોરલો રૂડો લાગે, પણ આ મોરલો રૂડો શું કામ? બ્રહ્માએ જેથી સૃષ્ટિનું સર્જન કર્યું, માનવીનું સર્જન કર્યું, નદીનું સર્જન કર્યું, નાળાનું સર્જન કર્યું, આ દુનિયાની તમામ સુંદરતાનું સર્જન કર્યું, અને જેથી બ્રહ્મા એમ કહેવાય છે કે પક્ષીઓનું સર્જન કરવા બેઠો હોય છે, ત્યારે એણે વિચાર કર્યો હોય છે કે પહેલું કયું પક્ષી મારે સર્જન કરું, અને બ્રહ્માને વિચાર થયો કે પહેલા મોરનું સર્જન કરું. જગતના તમામ પ્રકારના રંગ લઈ અને એ બ્રહ્મા એ મોરને ચિતરવા બેઠા, પણ એટલા એક ધ્યાન થઈ ગયા મોરલાને ચિતરવા, ચિતરતા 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 એમ કહેવાય છે કે રંગ ખૂટવા માંડ્યા. પીછાની માલિકોર જુદા રંગ પૂર્યા, ચાંચની માલિકોર જુદો રંગ પૂર્યો, પાખોની માલિકોર જુદા રંગ પૂર્યા, રંગ પૂરતા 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 બ્રહ્માને ખ્યાલ ન રહ્યો કે હજી એના પગના માલિકોર રંગ પૂરવાના છે, એની પૂંછડીની માલિકોર રંગ પૂરવાના છે, અને રંગ ખલાસ થઈ ગયા. પછી બ્રહ્માને વિચાર આવ્યો કે હજી ઢેલનું સર્જન કરવાનું છે, ઢેલની માલિકો રંગ પૂરવાના છે. કોકે કીધું કે મોર આટલો રૂપાળો અને ઢેલ એટલી વહોરી કેમ, ઢેલની માલિકોર સૌંદર્યતા કેમ નથી? એનું એક જ કારણ હતું કે બ્રહ્મા સર્જન કરવા બેઠા મોરનું, પછી એને ધ્યાન નહોતું રહ્યું કે હજી મારે સૃષ્ટિના બીજા પક્ષીઓને સર્જન કરવાનું છે. એટલે મોરની માલિકોર બધાય ઠાઈ ઠાઈને રંગ ભરી દીધા, અને પછી વિચાર્યો કે ઓહો, જ્યાં તો ઢેલ બાકી રહી ગઈ, હવે રંગ પૂરવા ક્યાંથી? એટલે વિચાર કર્યો કે રંગ નથી તો કાંઈ નહીં, આ પીછ્યું જે કુંડાની માલિકોર ધોઈ છે એની માલિકોર જુદા જુદા રંગ છે, એટલે આખું પીછી ધોયેલું કુંડું ઢેલની ઉપર રેલી દીધું. એટલે મોર ને ઢેલની માલિકોર સૌંદર્યતાની માલિકોર એટલો તફાવત છે. મોર જેટલી ઢેલ સૌંદર્ય નથી. ઢેલે ફરિયાદ કરી બ્રહ્માણીને કે બ્રહ્માએ મને અન્યાય કર્યો છે, મને રૂપ ના આપ્યું, મોરને બધું ઠાઈ ઠાઈને રૂપ દઈ દીધું. બ્રહ્માણી કે કાંઈ વાંધો નહીં, તમે ચિંતા કરો, માં હું તમારા પક્ષમાં છું, ભલે તમને રૂપ ન દીધું પણ તમારા વખાણ બહુ થાય,
આમ તો બ્રહ્મા બહુ સમજોતા એને એટલા માટે ઢેલને રૂપ ન દીધું કે જો મોરલો રૂપાળો હોય અને ઢેલે રૂપાળી હોય બે જો હરખે હરખા હોય તો જીવનમાં હાલે નહીં, એક હારો હોય ને એક છોલો ઓલો હોય તો જીવનની ગાડી બરાબર હાલે, નહીં તો હરીફાઈ થાય એની માલિકો, એટલે ઢેલને રૂપ ન દીધું. છતાં એ બ્રહ્માને કીધું, ચિંતા કરો માં, તમારા વખાણ મોર કરતા વધારે થાય, એટલે આપણે ગીતની માલિકો કહી છે ને, ધડકતી ઢેલ મોતી ચણે ઢેલ, ઢેલને મોતી ચણે, આવું ગીતની માલિકો આપણે ગાઈ છીએ. અને ગાવું પડે ભાઈ, આ ઈ દિવસથી શરૂ થયું કે મોટા માણા હોય ને એની પત્નીના વખાણ ઈ દિવસથી શરૂ થયા, કે ગમે એવી હોય પણ એના વખાણ કરવા જોઈએ, ઈ દિવસથી આ વખાણ શરૂ થયા છે. મોર ને ઢેલની માલિકો એટલો મારો કહેવાનો અર્થ તફાવત છે. એ સૃષ્ટિનો મોર, એનું સ્થાન ક્યાં નથી, માણા જન્મે ત્યારથી એના એ ઘોડિયાની ઉપર મોરલા ટીંગાડવામાં આવે, જન્મથી લઈ અને માણસના જીવનની માલિકો ચારે બાજુ મોર વણાયેલો છે. પછી ગીતની માલિકોર વણાણો, જીવનની માલિકોર વણાણો, પ્રસંગોની માલિકોર વણાણો, લગ્નોની માલિકોર વણાણો, અને કવિને એમ થયું કે આ મોરલો લોકવાર્તાની માલિકોર કેમ નથી વણાણો, તો કવિ અને લોકવાર્તાની માલિકોર મોરને વણી દીધો. સૌરાષ્ટ્રની ધરતીને યાદ કરીએ, સૌરાષ્ટ્રની ધરતી પછી કચ્છની ધરતીને યાદ કરીએ, અને એ કચ્છની ધરતી યાદ આવે તો ઓઢો જામ યાદ આવે, અને ઓઢો જામ યાદ આવે એટલે કચ્છનો એ માળું યાદ આવે, કચ્છની ધરતીના સંસ્કાર યાદ આવે કે એ ઓઢો જામ જેથી વિજય કરી, અને એમ કહેવાય છે કે આવ્યો તો ત્યારે રાજમહેલની માલિકો અને ભાભીને ખબર પડી કે ઓઢા જામ વિજયને વરેલો છે. દાસીને કીધું, દાસી જાઓ ઓઢા જામને કેવો રીડે આવે, દાસી ભેગો સંદેશો કેવરાયો છે, ઓઢા જામને ઓઢા જામ ઓરડે આવે છે, પણ આજ કઈક ભાવ ભાભી ન્યાયકની માલિકો જુદો હતો. સોળે શણગાર સજી અને ઢોલિયા ઉપર બિરાજમાન થયેલ ભાભીએ ઓઢાની સામે નજર કરી, પણ નજરની માલિકો કઈક ફેર હતો. હર્ષ વિષાદ આળસ અમલ ક્રોધ હેત હેત એ મન મહી રૂપે આચરણ દ્રગ દિવાન કહી દેત, આંખની માલિકો કઈક જુદી ભાત કલાણી, અને ઓઢા જામ આમ ઉમરે ઉભા રહી ગયા. ભાભીએ કીધું, ઓઢા જામ અહીંયા આવો, ઢોલીએ બિરાજ. ઓઢા જામે નજર કરી, ભાભી ઢોલિયા ઉપર મારાથી ન બિરાજમાન થાય. ભાભીએ કીધું, ઓઢા જામ મારી યુવાની ફાટ ફાટ થાય છે, તમને જોઈને તમારી માથે ઓળગોળ થાવ છું, કારણ કે 14 વર્ષને ચાર ઓઢા અસાધી થયા, અરે નજર આણી નિહાર હેડો ન રીએ હાકલો, મારું હૈયું હાથ નથી રહેતું ઓઢા, પલંગ ઉપર આવીને બિરાજમાન થાવ, ઢોલિયા આવીને બિરાજમાન થાવ. અને કચ્છના માળોએ જવાબ દીધો તો ઓઢા જામને, એ ભાભીને કીધું કે ભાભી એ પલંગ હોથી જો, મારી ભાભી નહી તું તો મારી માં સમાન છો, ઈ કચ્છનો ઓઢો જામ ઈ કચ્છનો માળું, એમ કેવાય છે સ્વર્ગ લોકની અપસરા હોથલ ને પરિણતો, પણ હોથલ નિયમ હતું કા માથાના માનવીની વચ્ચે હોથલ ન રહી શકે, ઈ હોથલ એમ કેવાય છે કે પ્રેમના તાતણે ખેંચી અને ઓઢાને કનડાના ડુંગર ઉપર લઈ જાય છે. દહદવરના લગ્ન જીવનને વાણા વાઈ ગયા છે, દહદવરના વાણા વાઈ ગયા છે, ઓઢાને આજનો વિયોગ સતાવે છે પોતાની જન્મ ભૂમકાનો. કનડાના ડુંગર ઉપર એમ કહેવાય છે કે કાળમીંડ પાણા આજ ઓઢાના આહુથી ઓગળવા માંડી ગયેલા, ઓતરા દિશાથી વરસાદની વાદળીઓ ફૂટવા માંડાણી, અને મેઘરાજાનો છડીદાર મોરલો ટહક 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 કરીને મંડી ગયો તો ટહુકા, અને આખી વનરાયને ઘેઘોર બનાવી દીધેલી. એ વખતે ઓઢો કનરાના ડુંગર ઉપર બેઠો બેઠો પાજા વતનને યાદ કરે છે, પોતાની કચ્છની ધરતીને યાદ કરે છે, અને એ સમયે હોથલ ઓઢાના ઉરની માલિકોર ઓઢાના હયાની માલિકોર કેવી ગડમથલ થઈ છે એ જાણવા એમ કહેવાય છે કે ઓઢા જામની પાસે આવી ત્યાં તો મોરલે પાછો ટહુકાર કર્યો, ટહક ટહક ટહક, અને ત્રણ ટહુકારા મોરલે કર્યા, અને એમ કહેવાય છે કે ત્યાં તો એ ઓઢા જામને એનો કછડો યાદ આવ્યો, એ ભલા ઘોડા કાઠી ભલા અને કામને લંબે કેશ, નરપટાધર નિપજે મારો કછડો લડ્યો દેશ, હે ભલે ઘોડા કાઠી ભલા, અને એમ કે કામલે લંબે કેસ, નરપટાધર નિપજે મારો કચ્છ ડોલરિયો દેશ, અને તળ ઊંડા નળ છીછરા અને પેની ઢક પેર વેશ, રાજા જદુ વંશરા મારો કચ્છ ડોલરિયો દેશ, એ કચ્છની ધરતીની યાદ આવી છે. ઓઢો ઉદાસ થઈ ગયો છે, ઓથલ મોરલાને કહે છે કે મોરલા તે આજ મારા ઓઢાને ઉદાસ કરી દીધો, તું અહીંથી વયો જા, મત લેવ મોરલા, ઓઢા જામ ને ઉદાસ કરેલા મોરલાને વિનંતી કરે છે ઓથલ,
કે મતલાયુ મોરલા તું લવ તો આગો જા એક તો મારો ઓઢો અણહરો અને દૂજી તુજી ધા એક તો મારો ઓઢો ઉદાસ થઈ ગયો છે અને ઉપરથી તું ટવકારા કરીને એને વતનની યાદ કરાવે છે ઓયો જા મોરલા પણ આ તો મોરલો મોરલાને ઓથલે કીધું મોરલા તારે બોલવું છે તો એક કામ કર એટલો બધો આગળ જઈને ઘેકાટ કર કે મારા ઓઢાના કાન સુધી તારો અવાજ ન પહોંચે પણ ન મોરલો બોલતો બંધ થયો ન મોરલો ત્યાંથી આઘો ગયો મોરલાએ ટવકાર શરૂ કરીને હોથલને જવાબ આપે છે કે હોથલ મને તો બોલવાની ના પાડે છે અહાડ મહિનો છે મોરલો છે ને એ આખો વરો નથી બોલતો એ અહાડ આવે ત્યારથી એમ કહેવાય છે કે ના કંઠની માલિકોર એ હળવળાટ થવા માંડે અને અહાડ મહિનાની માલિકોરથી મોરલો ટવકાર શરૂ કરે અને શ્રાવણ આવે ને ત્યારે થનગની રહ્યો હોય એ બરાબર ધરતીને ચારે બાજુ મેઘરાજાએ તૃપ્ત કરી દીધી હોય અને મોરલો લીલોતરીને જોઈ સુંદર મજાની ઋતુને જોઈ અને મોરલો શ્રાવણ મહિનાની અંદર નૃત્ય કરતો હોય એ શ્રાવણ અને ભાદરવો આ ત્રણ મહિના સુધી એ મોરલો ટવકાટ કરે પણ જેવો ભાદરવો જાય એટલે મોરલો બોલતો બંધ થઈ જાય એ ઓથલને કહે છે કે ઓથલ અમને બોલવા દે અમારી રૂત છે કારણ અસી ગરવરજા મોરલા અમારા કાકર પેટ ભરા અસી ગરવરજા મોરલા અમારા કાકર પેટ ભરા અરે અમારી ઋતુ આવે અને ન બોલીએ તો અમારા હૈયા ફાટ મરા અસાજી ગરવરજા મોરલા અમારા કાકર પેટ ભરા અસાજી ઋતુ આવે અને ન બોલીએ તો અમારા હૈયા ફાટ મરા ઓથલ આજ અમે ન બોલીએ તો અમારા હૈયા ફાટી જાય અને ઓથલ ને મોરલો પરભવનો વેરી હોય ને એવું લાગ્યું એ બરાબર ઓથલને એમ થયું કે આને વીંધી નાખું અને મારી નાખું અને આમ કરી અને તીર બરાબર નિશાન તાક્યું છે એ ઓડા જામે એટલું કીધું હા હા ઓથલ જવા દે મોરલાને માયરમાં ગેલી થામા ગેલડી લાંબા ને બાંધ તીર એ તો ગાળાય ગાળાય ગરગશે પછી તું કેતાક ઉડાડીશ મોર આ તો મોર છે ગાળાય ગાળાય ગરગશે તું કેટલાક મોરને મારીશ મોરને મરાય નહીં અરે આ તો સાધનનો વિસામો છે પતિ વિયોગે જુરતી વિજોગણને એની યાદ અપાવનારો છે અરે ઓથલ આને મરાય નહીં આ તો મોરલો છે એ તો એની મોજ આવે અને ગહકે જીવનની માલિકોર મોરલાનું એટલું જ માતમ છે એટલું જ જીવનની માલિકોર મોરલાનું મહત્વ છે અને એટલે જ આપણા લોકકવિએ આપણા જીવનની માલિકોર આપણા લોકગીતોની માલિકોર મોરલાને અનેક સ્થાને વણી લીધો છે એ લોક સાહિત્યની માલિકોર પણ એટલો જ મોરલો આપણને ટૂડો લાગે છે લોક જીવનમાં ને લોકગીતોમાં મોર ક્યાં છે અને ક્યાં નથી રાત ખૂટે પણ વાત ખૂટે નહીં એવો એવી બાબત છે પણ યાદ આવી જાય છે ઝવેરચંદ મેઘાણી રવીન્દ્રનાથ ટાગોર એ બંનેની જે જુગલ જોડી હતી ટાગોરે લખ્યું હૃદય આમાર નાચે રે આજીકે હૃદય આમાર નાચે રે આજીકે મયુરે મત નાચે રે હૃદય નાચે રે અને મેઘાણીએ એનો પડઘો પાડ્યો મોર બની થન ગાઠ કરે મન મોર બની થન ગાઠ કરે વાહ વાહ તો આવી તો કેટલી બાબતો છે આવા આવી કેટલી સરવાણીઓ છે જે મોરના પીંછાની જેમ રંગ વૈવિધ્ય ધરાવે છે અને આપણી પાસે લોક સાહિત્યનો એવો જ થનગણતો ગરવો મોરલો છે એ આજે આપણી સમક્ષ આ ડાયરામાં આ ડાયરાના ભૂષણ સમાન તો આપણે પ્રફુલ દવેને પૂછીએ કે ભાઈ આ જે બધો ખજાનો છે તમારી પાસે ગીતોનો એમાં મોરના ગીતો એ પાછા વીણી વીણીને અમને સંભળાવો એની ઝલક આપો અને એ ઝલક આપ્યા પછી હવે બીજી ખૂબી એ છે કે આ મોર જેમ અશ્વિનભાઈએ કહ્યું એમ ચોમાસામાં જ બોલે અષાઢ મહિનામાં જ બોલે જે મોરની આપણે વાતો કરીએ છીએ પણ આ મોરલો આ લોક સાહિત્યનો મોરલો એ તો કોઈ પણ ઋતુમાં કોઈ પણ મહિનામાં કોઈ પણ વારે કોઈ પણ જગ્યાએ એ જે ઘેકી ઉઠે છે આપણને તરબતર કરી દે છે હવે બીજી વાત કે આ મોર પેલી જે ઢેલનું વર્ણન કર્યું અશ્વિનભાઈ કે એને માટે કંઈ રહેવા જ નથી દીધું પણ આ પ્રફુલ દવે આ જો મોરલો હોય તો એની બાજુમાં પણ ઢેલ છે અને એને માટે રંગો ઓછા નથી પડ્યા એટલા પીંછી ધોઈને કુંડામાંથી કરવું પડે એવું નથી થયું તો એ બંને સાથે છે તો પેલી લોકગીતોમાં આવેલા મોરલાની ઝલક અને સાથે સાથે એ બંને જણાની મોર
મોર અને ઢેલ ની જે જુગલબંધી એ પણ આપણે સાંભળીએ. પ્રફુલ દવે, ભારતી કંચાલ. जनगर दे मोर जिंगोरिया यन मोल थड़क थड़क जन मार ए पण वोर खारी रत व्रणवा हे जन गायो घगुंबी यशाड तो ये साठ घगुंबी ये लंबी जंबर वादल बेवल चौबल ये महलार महल ये लड घल ये नीर चले ना यम अंदर गाज गाज करे धर जो पर यम ने या सर यो भर या ए ये जमाल न तुतन कुवर जालन सोय तनी रत सांभर या मन सोय तनी रत सांभर या जी सोय तनी रत अब ये साठ रतो होय अने एमा मोरला ने जो याद करवानो होय तो क्या गीत ने याद करिए ने क्या गीत ने भूलिए पण ज्या ज्या लोकगीतमां लग्न गीतथी माँडी अने मरशा सुधी मोर ने ज्या लीधो छे लोककवियोए एवा गीतोने जो याद करवा बेसीए तो उडी जाजे रे हामे वडले जाजे मारा हीरा घर मोर लाव उडी जाजे मारा हीरा घर मोर लाव अगर मोर ला मुड़ी जादे मारा माणी गर मोर ला मुड़ी जादे ए मारा नाक केर ना थड़ी ले तो जादे मारा नाक केर ना थड़ी ले तो जादे गर मोर ला उड़ी जादे मारा पानी गर मोर ला उड़ी जादे मोर बोले या लीली ना घेर मा जीना मोर बोले बोले लीली ना घेर मा ये हरिवन राज मा जीना मोर बोले या लीली ना घेर मा जीना मोर बोले या लीली ना घेर मा उतारा करो आज लीली ना घेर मा उतारा करो आज लीली ना घेर मा लीली ना घेर मा ए हरी वन राज मा झीणा मोर बोले या लीली ना घेर मा झीणा मोर बोले बोले लीली ना घेर मा हरे हरे ते वननो मोर लोर गिरधारी रे हरे हरे ते वननो ए मोर लो गिरधारी रे रानी राधा ढूंगेर में ढेल जीवन वारी रे रानी राधा ढूंगेर में मोटा मोटा
તારે માધવ પર કામડા ગીરધારી રે મોટા મોટા રે માધવ પર એ કામડા રે ગીરધારી રે તિયા મોટા માધવ રાયના નામ જીવન વારી રે તિયા મોટા એ માધવ રાયના નામ જીવન વારી વનનો એ મોરલો રે ગીરધારી રે એ રાણી રાધા ઢળકતી ઢેલ જીવન વારી રે રાણી રાધા ઢળકતી ઢેલ જીવન વારી રે મા બોલે જીણા મોર કોયલ રાણ કી લોળ કરે રે મોન મા બોલે જીણા જીણા મોર જઈએ કોયલ રાણ કી લોળ કરે રે મારો ઉતરા નો રે કરનારો જાદવ રાય ક્યારે આવે રે નો કે આવશે હતો મની રે હોમવારે આઠ મની અધ રાતે રે નો કે વનમાં બોલે દીણા દીણા મોર કોયલ રાણ કી લોળ કરે રે નો વનમાં બોલે જીણા જીણા મોર જે કોયલ રાણી કી લોળ કરે રે હે એક વાર બોલે ને ઢેલડ રીતા બોલે ને ભેલણરી સાણી તને શારે જોયે રે શણગાર એક વાર બોલો ને ભેલણરી સાણી મોર બોલે ને ભેલણરી સાણી એક વાર બોલો ને ભેલણરી સાણી મોર બોલે ને ભેલણરી સાણી જો એક વાર બોલો ને ઢેલડરી સાણી મોર બોલે ને ઢેલડરી સાણી મોર બોલે ને ઢેલડરી સાણી એ મારે નાક પર માણી
बार जो एक बार जो एक बार बोलो ने ढेलड़ी साणी मोर बोल ने ढेलड़ी साणी तने शाशा जो ये रेशन दार एक बार जो एक बार जो एक बार बोलो ने ढेलड़ी साणी मोर बोल ने ढेलड़ी साणी